નમસ્કાર મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 12 સુધી જોઈ ગઈ. લાસ્ટમાં આપણે ઉદાહરણ નંબર 12 ગણેલું હતું. એના પછી ઉદાહરણ નંબર 13 અને 14 તમે બુકની અંદર જોઈ શકો છો. સિમ્પલ આપણી જે એક એક વિધેય અને વ્યાપ્ત વિધેયની જે વ્યાખ્યા છે એને અનુસરીને ફક્ત એક એક કે બે લીટીમાં તમારે ખાલી ચેક કરવું છે કે ભાઈ આપેલું જે વિધેય છે એક એક છે કે નહીં, વ્યાપ્ત છે કે નહીં. તો ઉદાહરણ નંબર 13 અને 14 તમે ઘેર જાતે એની પ્રેક્ટિસ કરી શકો છો. એના પછી સ્વાધ્યાય 1.2 આવશે. અહીંયા આપણે લખેલો છે ટોપિક એનો સ્વાધ્યાય 1.2. એની અંદર એક્ઝામ્પલ નંબર 1 છે. પહેલો જ એક્ઝામ્પલ છે, રકમ લખેલી છે. ધારો કે આર સ્ટાર તમામ શૂન્યતર વાસ્તવિક સંખ્યાઓનો ગણ છે. સાબિત કરો કે વિધેય f ફ્રોમ r સ્ટાર ટેન્ડ્સ ટુ r સ્ટાર અને એનું સૂત્ર છે f of x કે f of x is equal to 1/x વડે વ્યાખ્યાયિત વિધેય f એ એક એક અને વ્યાપ્ત વિધેય છે. અહીં આપણે સાબિત કરવું છે કે આ જે વિધેય f છે આ વિધેય છે અને એનું સૂત્ર અહીં આપણને આપેલું છે f of x. તમને કહેવામાં આવે છે કે અહીંયા જે આ વિધેય f છે એ એક એક અને વ્યાપ્ત વિધેય છે એવું અહીં આપણે સાબિત કરીશું. એના પછી એક બીજો પણ ક્વેશ્ચન છે. જો પ્રદેશ r સ્ટાર ના બદલે અહીંયા જે પ્રદેશ ગણ છે એના બદલે જો n લેવામાં આવે અને સપ્રદેશ a નો એ જ રાખવામાં આવે તો આ જે પરિણામ છે એક એક અને વ્યાપ્ત બનશે. એ સાચું છે કે નહીં એવો બીજો ક્વેશ્ચન છે. તો સૌથી પહેલા આપણે સાબિત કરીશું અહીંયા કે આ જે વિધેય f છે એ એક એક અને વ્યાપ્ત વિધેય છે કે નહીં ચેક કરીએ આપણે અહીંયા. તો પહેલો પોઈન્ટ છે અહીં આપણને જે વિધેય આપેલું છે f એ અહીં આપણે લખીશું f from r star tends to r star અને f of x is equal to 1/x આપેલ છે. અહીં આપણે લખીશું અહીં f from r star tends to r star અને f of x is equal to 1/x. f of x is equal to 1/x આપેલ છે. અહીં આપણને આટલું આપેલું છે. સૌથી પહેલા આપણે એક એક વિધેય માટે ચેક કરીએ. અહીંયા તો એક એક વિધેય માટે અહીં જે પ્રદેશ ગણ આપણી પાસે છે r સ્ટાર એની અંદરથી કોઈ પણ બે ઘટકો આપણે લઈએ. ધારો કે x1 અને x2 છે તો ધારીએ અહીંયા ઓલ x1 x2 belongs to r star પ્રદેશ. માટે અહીં આપણે પ્રદેશ ગણ જે r સ્ટાર છે એની અંદરથી બે ઘટકો x1 અને x2 સાબિતી માટે લીધેલા છે. હવે અહીં આપણે લખી શકીએ. હવે તમે જો અહીંયા આપણું જે સૂત્ર છે f of x નું એ 1/x છે. તો ટૂંકમાં x ની આપણે જે કંઈ કિંમતો મૂકવી છે છેદની અંદર એ કિંમત ક્યારે શૂન્ય ના હોવી જોઈએ. જો x ની કિંમત 0 હોય તો f of x અવ્યાખ્યાયિત પદ બની જાય. તો એટલા માટે અહીં આપણે જે x1 અને x2 લીધેલા છે પ્રદેશમાંથી એના માટે અહીંયા કન્ડિશન પણ લખી શકાય કે આના માટે x1 is not equal to 0 અને x2 is not equal to 0. અહીં આપણે આવી કન્ડિશન લખી શકીએ. અહીંયા લખવી જ પડશે આપણે કારણ કે f of x is equal to આપણને કેટલા આપેલા છે 1/x આપેલા છે. તો આના માટે હવે અહીંયા લખીશું all એના વિધેય લખીએ f from r star tends to r star અને all x1 x2 belongs to r star પ્રદેશ f of x1 is equal to f of x2 is equal to it implies. હવે આ જે બંને ઘટકો છે એના માટે આ જે એક એક વિધેયની જે વ્યાખ્યા આપણે સ્ટાર્ટિંગમાં લખાવી હતી એ વ્યાખ્યાની જે શરત છે એ પ્રમાણે અહીં આપણે ચેક કરીએ કે આની કિંમત જો x1 x2 આવી જાય, આની કિંમત x1 x2 આપણને મળી જાય તો આ જે વિધેય f છે એને આપણે એક એક વિધેય કહી શકીએ. તો અહીં ચેક કરીએ અહીંયા. ચલો f of x1 ની કિંમત
અહીં જો f of x1 લેવામાં આવે તો અહીંયા 1 upon x1 થઈ જશે, તો અહીંયા 1 upon x1 is equal to આ બાજુ f of x2 છે તો ત્યાં આગળ આપણે f of x2 લખવામાં આવે તો કેટલા આવશે પછી 1 upon x2 આવશે. અહીં જરી જુઓ 1 upon x1 is equal to 1 upon x2 તો implies x1 is equal to x2 લખી શકાય. તો therefore f of x1 is equal to f of x2 implies x1 is equal to x2 અહીં આપણને મળે છે. તો આમ આ જે વિધેય f છે એને આપણે એક એક વિધેય કહી શકીએ. તો આમ વિધેય f એ એક એક વિધેય છે. બીજું છે વ્યાપ્ત વિધેય માટે અહીં આપણે ચેક કરીએ કે આ જે વિધેય છે એ વ્યાપ્ત વિધેય છે કે નહીં. તો બીજો ટોપિક છે અહીંયા વ્યાપ્ત વિધેયનો. તો એની જે વ્યાખ્યા છે એ પ્રમાણે અહીંયા જે સપ્રદેશ ગણ r છે r સ્ટાર એની અંદર કોઈ y આપણે લઈ લઈએ છીએ ધારો કે તો y belongs to r સ્ટાર સપ્રદેશ માટે અહીં આપણે લખી શકીએ કોઈ y belongs to r સ્ટાર સપ્રદેશ માટે હવે આની અંદર r સ્ટાર જે પ્રદેશ છે એની અંદર આપણને કોઈ x એવો મળવો જોઈએ કે જેથી f of x y થાય તો જ આ જે વિધેય છે એને આપણે વ્યાપ્ત વિધેય કહી શકીએ. તો અહીંયા જે પ્રદેશ છે એમાંથી આપણે x ની એવી કોઈ કિંમત લેવી છે તો અહીં આપણે લખી શકીએ એના માટે x x ની તમારે કેટલી કિંમત લેવી પડશે અહીંયા સરી તમે અહીંયા f of x y મૂકો છો તો x 1 upon y થઈ જાય. x ની કિંમત અહીંયા આપણે 1 upon y લેવી પડશે તો x 1 upon y belongs to r સ્ટાર પ્રદેશ એવો મળે કે જેથી એવો મળે કે જેથી f of x અહીં આપણને કેટલા આપેલા છે 1 upon x આપેલા છે. અહીં આપણે લખીએ 1 upon x therefore f of x 1 upon x ની કિંમત અહીં આપણે આટલી લેવી છે ધારો કે 1 upon y આટલી લેવા છે પ્રદેશમાંથી તો અહીંયા 1 upon y મુકાય. અંશનો છેદ ને છેદનો છેદ ક્યાં જશે ઉપર અંશમાં આવશે. therefore f of x is equal to 1. તો આ પ્રમાણે આપણને અહીંયા f of x is equal to y મળે છે. તો એટલા માટે આ જે વિધેય f છે એને આપણે કેવું વિધેય કહી શકીએ વ્યાપ્ત વિધેય કહી શકીએ. તો આમ વિધેય f એ વ્યાપ્ત વિધેય છે. હવે આપણે એક બીજો ક્વેશ્ચન આપેલો છે કે જો પ્રદેશ r સ્ટાર ના બદલે અહીં જે r સ્ટાર છે એના બદલે n લેવામાં આવે તો આ વિધાન સાચું પડે. ટૂંકમાં જો n લેવામાં આવે તો આ જે વિધેય છે એ એક એક અને વ્યાપ્ત બનશે કે નહીં બને અહીં આપણે ચેક કરીએ. ખાલી સમજવું છે આપણે અહીંયા ધારો કે તમે અહીંયા r સ્ટાર છે એની જગ્યાએ અહીંયા n લઈ લો છો. ધારો કે અહીંયા પ્રદેશની જગ્યાએ આપણે n લેવો છે તો તમારે n માંથી કિંમતો મૂકવી પડે. n માંથી તમે સમજો કે 1 મૂક્યા અહીંયા તો 1 upon 1 એટલે કેટલા આવે 1 આવે. ધારો કે અહીંયા 2 મૂક્યા તો 1 upon 2 એટલે 0.5 આવે. પછી 1 upon અહીંયા 3 મૂકશો તો 1 upon 3 આવશે. આ પ્રમાણે બધી કિંમતો આવશે અને અહીંયા તમને જે કિંમતો મળશે બધી જ કિંમતો આ પ્રમાણે f of x ની જે કિંમતો મળશે તમે ચેક કરો અહીંયા બધી જ ધન કિંમતો હશે. બધી જ કેવી કિંમતો હોય ધન કિંમતો. કેમ કયા ગણમાંથી તમે લીધેલું છે n ગણમાંથી કિંમતો લીધેલી છે. તો ટૂંકમાં આ જે વિધેય છે એનો તમને જવાબ જે વિસ્તાર મળશે એ હંમેશા r પ્લસ મળશે. કેવો મળે r પ્લસ જ મળશે. જે r સ્ટાર જે સપ્રદેશ છે એના બરાબર કહેવાય નહીં. એટલા માટે અહીંયા જે શરત છે
એ પ્રમાણે આ જે વિધેય છે એ વિધેય f એ એકીક અને વ્યાપ્ત તમે કહી શકો નહીં, કારણ કે શરતનું પાલન થતું નથી અહીંયા. તો નીચે આપણે એક લીટીમાં લખી શકીએ, આ પ્રમાણેનું લખાણ આવશે. બે લીટીમાં ફક્ત આપણે સમજીને લખી શકીએ કે આ જે વિધેય f છે અહીંયા પ્રદેશની બાજુ n લેવામાં આવશે, તો અહીંયા આ જે વિધેય છે n થી r સ્ટારનું જે વિધેય બનશે ને એ વ્યાખ્યાયિત થશે નહીં. કોના માટે? f of x = 1/x માટે. તો અહીંયા આપણે લખી દઈશું, જો પ્રદેશ ગણ તરીકે n લેવામાં આવે તો n માંથી f of x માં કિંમતો મૂકતા, તો n માંથી f of x માં કિંમતો મૂકતા વિધેયનો જે વિસ્તાર આવશે, વિધેયનો વિસ્તાર એ r પ્લસ મળે. સમજો કે આપણે વેલા સુધીમાં સમજીએ. અહીંયા n ગણ છે, અહીંયા r સ્ટાર છે. અહીંયા આપણે કહેલું છે કે r સ્ટાર છે એ તમામ શૂન્યેતર, શૂન્ય ના હોય એવી બધી જ વાસ્તવિક સંખ્યાઓ, તો અંદર માઈનસ સંખ્યાઓ પણ હોઈ શકે. ધારો કે અહીંયા -3 છે, -2 છે, -1 છે, પછી 1 છે, 3 છે, 5 છે, 7 છે. ધારો કે આ બધી કિંમતો છે આની અંદર, અને n ગણની અંદર તો ફક્ત 1 2 3 4 આવી જ કિંમતો હોય. સમજી લો કે તમે આ કિંમતો મૂકો છો, અહીંયા આ કિંમતો મૂકી છે. ધારો કે આપણે 1 મૂક્યા તો 1 અહીંયા 1/1 એટલે 1 આવશે, તો આની અંદર 1 સાથે સંકળાશે, એક જોડ બની ગઈ. ધારો કે અહીંયા તમે 2 મૂક્યા તો 0.5, તો એ સમજો કે એ પણ આવશે. તો બધી જ કિંમતો તમને ધન મળશે. તો આ જે સંખ્યાઓ છે એ આ ઋણ સંખ્યાઓ સાથે સંકળાશે નહીં. ટૂંકમાં ઋણ સંખ્યાઓ જે છે એ સંકળાયા વિના બાકી રહી જશે. એટલા માટે આને તમે એક એક વિધેય ના કહી શકો. તે જ પ્રમાણે અહીંયા વિધેયનો વિસ્તાર એ r પ્લસ મળશે, એટલે આ વિધેય એક એક વિધેય બનશે નહીં. બનશે નહીં, કારણ કે n નો કોઈ પણ ઘટક એ r સ્ટારના ઋણ ઘટકો સાથે સંકળાતો નથી. ટૂંકમાં અહીંયા ઋણ ઘટકો તો બાકી રહી ગયા. એક એક વિધેયમાં એવું હોય નહીં. દરેક ઘટક એ દરેક જે ઘટકો છે એની સાથે સંકળાવા જ જોઈએ. તો અહીંયા આપણે લખી શકીએ બનશે નહીં, કારણ કે n નો કોઈ પણ ઘટક r સ્ટારના ઋણ ઘટકો સાથે સંકળાતો નથી. અને આ જે વિધેય f છે એ વ્યાપ્ત વિધેય પણ નથી. કેમ? અહીંયા આપણે જોયું કે આનો જે વિસ્તાર આવશે, રેન્જ ઓફ f, એ હંમેશા r પ્લસ જ આવશે. n ની કિંમત આપણે અંદર મૂકીએ તો આપણને જે કે જવાબ મળશે એ r પ્લસ મળશે. તો r પ્લસ અને r સ્ટાર બંને ઇક્વલ છે નહીં. વિસ્તાર અને સપ્રદેશ r સ્ટાર છે એ સમાન છે નહીં. તો આપણે નીચે લખી શકીએ તેમજ આ વિધેય f એ વ્યાપ્ત વિધેય પણ નથી. કારણ કે એનું સમજી આપણે કારણ લખવું આપણે આ પ્રમાણે લખી શકીએ કે રેન્જ ઓફ f
is equal to r plus is not equal to r star સહપ્રદેશ. આ એનું કારણ છે. તો એટલા માટે આ જે વિધેય છે એક એક પણ નહીં બને અને વ્યાપ્ત પણ નહીં બને. તો તમને કહેવામાં આવશે કે આ પરિણામ સત્ય છે. તો આમ માગેલ પરિણામ સત્ય બનશે નહીં. સત્ય રહેશે નહીં. તો આ પ્રમાણે એક્ઝામ્પલ નંબર 1 ની આપણે અહીંયા ગણતરી કરેલી છે. એના પછી સ્વાધ્યાયની અંદર એક્ઝામ્પલ નંબર 2 આવે છે. તમે જો અંદર બુકની અંદર તો એક્ઝામ્પલ નંબર 2 ની અંદર તમને કેટલાક 5-6 વિધેયો આપેલા છે. વિધેય f છે અને વિધેય f ક્યાંથી ક્યાંનું વિધેય છે, n થી n નું હોય, n થી z નું હોય, z થી r નું હોય કે z થી z નું હોય અને બાજુમાં f of x પણ તમને આપેલા હશે. તો આવા કેટલાક 5-6 વિધેયો છે. એ તમે આપણે જે એક એક અને વ્યાપ્ત વિધેયની જે વ્યાખ્યા શીખ્યા એ પ્રમાણે તમે એની ઘેર પ્રેક્ટિસ કરી શકો છો. તો એ જે એક્ઝામ્પલ નંબર 2 છે એ તમારે હોમવર્કમાં રહેશે. તમે ઘરે રહીને સોલ્વ કરી શકશો. હવે એના પછી એક્ઝામ્પલ નંબર 3 આવશે. અહીં આપણે લખીએ એક્ઝામ્પલ નંબર 3. હું રકમ લખું છું અહીંયા અને પછી આપણે ચેક કરીએ. તો હવે એક્ઝામ્પલ નંબર 3 હું રકમ લખું છું. અહીં મારી પાસે છે રકમ લખેલી. એક્ઝામ્પલ નંબર 3 સ્વાધ્યાય 1.2 નું. એનું એક્ઝામ્પલ નંબર 2 છે સ્વાધ્યાય 1.2 નું એક્ઝામ્પલ નંબર 2 એ તમારે હોમવર્કમાં રહેશે HW માં. અને એક્ઝામ્પલ નંબર 3 છે એ અત્યારે અહીં આપણે લખીએ છીએ. તો રકમ લખીશું. સાબિત કરો કે f from r tends to r f of x is equal to integer part of x દ્વારા વ્યાખ્યાયિત મહત્તમ પૂર્ણાંક વિધેય એક પણ નથી અને વ્યાપ્ત પણ નથી. અહીં ઇન્ટિજર પાર્ટ ઓફ x એ x થી નાના અથવા x ને સમાન પૂર્ણાંકોમાં મહત્તમ પૂર્ણાંક દર્શાવે છે. તો અહીં આપણે એક્ઝામ્પલ નંબર 3 ની એ રકમ લખેલી છે. હવે જોઈ લઈએ આપણે આ જે છે એક્ઝામ્પલ નંબર 3 છે. અહીં આપણને એક વિધેય આપેલું છે f from r tends to r f of x is equal to integer part of x. તો સૌથી પહેલા અહીં આપણને જે વિધેય આપેલું છે આપણે લખી દઈશું કે અહીં
વિધેય f from r tends to r અને f of x is equal to integer part of x. તો આ પ્રમાણે અહીં આપણને વિધેય આપેલું છે. તમારે સાબિત કરવું છે કે આ જે વિધેય છે એ એક એક પણ નથી અને વ્યાપ્ત પણ નથી. તો સૌથી પહેલા એક એક વિધેય માટે અહીંયા ચેક કરીએ આપણે. અહીંયા એક એક વિધેય આના માટે ચેક કરીશું એક એક વિધેય છે કે નહીં. અહીં આપણે સાબિત એવું કરવું છે કે આ જે વિધેય f છે એક એક વિધેય નથી. તો ચેક કરીએ અહીં આપણે કેમ નથી. તમે જો અહીંયા આપણને f of x integer part of x આપેલું છે અને જે integer part of x ની કિંમત કેટલી હોય x થી અધિક ના હોય તેવા પૂર્ણાંકોમાં સૌથી મોટો જે પૂર્ણાંક હોય એ તમારે લખવાનો હોય. ધોરણ 11 ની અંદર આ બધું આપણે શીખી ગયા. તો હવે આના માટે એક એક વિધેય માટે ધારો કે આ જે છે વિધેય f એનો જે આ પ્રદેશગણ r છે એની અંદરથી કોઈ પણ બે ઘટકો આપણે લઈએ છીએ. ધારો કે પ્રદેશ r માંથી અહીં આપણે બે ઘટકો લેવા છે. હું અહીંયા લઉં ધારો કે ધારો કે 1.5 belongs to r પ્રદેશ અને ધારો અહીંયા આપણે બીજો ઘટક લેવો છે. ધારો કે 1.7 લેવો છે. ચલો 1.7 belongs to r પ્રદેશ માટે. ધારો કે પ્રદેશ r માંથી આપણે બે ઘટકો લીધેલા છે 1.5 અને 1.7. તમે જો અહીંયા 1.5 અને 1.7 બંને ઇક્વલ નથી. અહીં આપણે એક કામ કરીએ 1.5 ની અહીંયા કિંમત શોધીએ. એ પ્રમાણે 1.7 ની પણ અહીંયા આપણે f of x integer part of x આપણને જે આપેલા છે એની અંદર કિંમતો બંને મૂકીને અહીં આપણે સૌથી પહેલા આની કિંમત શોધીશું. તો એ લખી શકાય કે હવે f of x is equal to integer part of x. Therefore f of 1.5 is equal to integer part of 1.5 is equal. ચલો આની કિંમત કેટલી આવે? હંમેશા 1 જ આવે. ધોરણ 11 માં આપણે શીખી ગયા મહત્તમ પૂર્ણાંક જે હોય એ આપણે લેવાનું હોય. ટૂંકમાં પૂર્ણાંક ભાગ વિધેય છે અહીં આપણે. તો 1.5 ની કિંમત અહીં આપણને કેટલી મળશે? 1 મળશે. અને એ જ રીતે અહીંયા 1.7 મૂકીએ અને f of 1.7 is equal to અહીંયા 1.7 એની કિંમત પણ કેટલી આવે? હંમેશા 1 જ આવશે અહીંયા 1. તો અહીં તમે ચેક કરી શકો છો કે 1.5 અને 1.7 બંને સમાન નથી પણ બંનેની કિંમતો કેવી આવે છે? ઇક્વલ આવે છે. તો નીચે આપણે લખી શકીએ કે અહીં 1.5 is not equal to 1.7. 1.5 અને 1.7 તમે જો બંને કિંમત અલગ અલગ છે કહેવાય ને, બંને સમાન નથી. પરંતુ f of 1.5 is equal to f of 1.7 is equal to કેટલા મળે છે? 1 મળે છે. તો આ જે છે એ એક એક વિધેયની વ્યાખ્યા છે નહીં. જો બંને અહીંયા સમાન ના હોય, બંને ઘટકો x1 અને x2 જો સમાન ના હોય તો f of x1 અને f of x2 પણ સમાન ના આવવા જોઈએ. આવું આપણે વ્યાખ્યાની અંદર જોયું છે. તો એ તો ઊંધું છે, એનું વિરુદ્ધ છે. તો એટલા માટે આ જે વિધેય f છે એ એક એક વિધેય છે નહીં. તો આમ વિધેય f એ એક એક વિધેય નથી. ચલો એના પછી વ્યાપ્ત વિધેય. તમને કહે છે વ્યાપ્ત વિધેય પણ નથી. તમને એવું કહેવામાં આવે છે કે આ જે વિધેય છે એ વ્યાપ્ત પણ નથી. અહીં આપણે ચેક કરીએ કેમ નથી.
તમે જોઈએ અહીંયા આપણે જે વિધેય f of x ઇન્ટિજર પાર્ટ ઓફ x આપેલું છે એની અંદર પ્રદેશ R માંથી આપણે કિંમતો મૂકવી છે તો f of x is equal to integer part of x માં પ્રદેશ R માંથી કિંમતો મુકતા આ જે f of x integer part of x આપણને જે અહીંયા સૂત્ર આપેલું છે એની અંદર આ જે પ્રદેશ R છે એમાંથી કિંમતો આપણે મૂકવી છે એક પછી એક તમે કોઈ પણ કિંમત મૂકી શકો છો અને આપણે નક્કી કરીએ કે આનો વિસ્તાર કેટલો હશે રેન્જ ઓફ f કેટલો હશે તો ધારો કે અહીંયા આપણે r માંથી માઈનસ માં પહેલા આપણે કિંમતો મૂકી જોઈએ અહીંયા x is equal to minus 2.5 મૂકીએ minus 2.5 માટે x is equal to minus 2.5 માટે f of minus 2.5 is equal to integer part માં minus 2.5 આની કિંમત કેટલી આવશે minus 3 આવશે ઈ જ પ્રમાણે આપણે બીજી કિંમતો અહીં મૂકી શકીએ minus 1.5 મૂકી શકીએ minus 1.5 માટે ધારો કે f of minus 1.5 minus 1.5 કિંમત કેટલી આવશે minus 2 આવશે અહીં તમે 0 પણ મૂકી શકો x is equal to 0 માટે f of 0 is equal to integer part of 0 is equal to 0 અહીંયા minus 0.5 પણ તમે મૂકી શકો અહીંયા આના પહેલા minus 0.5 મૂકશો એટલે અહીંયા minus 1 આવશે તો આ પ્રમાણે આપણે કિંમતો મૂકતા જઈએ ધારો કે x is equal to 1.5 મૂક્યું છે તો એના માટે ધારો કે 1.3 લઈએ 1.3 માટે f of 1.3 is equal to 1.3 is equal to 1 આ પ્રમાણે તમે ગમે તેટલી કિંમતો મૂકશો x ની તો અહીંયા તમને જે વિધેયનો વિસ્તાર મળશે રેન્જ ઓફ f એ તમે નક્કી કરી શકો છો કયા કયા ઘટકો આવશે અહીંયા 0 હશે 1 હશે 2 આવશે 3 આવશે 4 આવશે ઉપર 0 0 આવશે વચ્ચે -1 પણ આવે સમજી લો કે અહીંયા -0.5 લઈ લઈએ તો અહીંયા -1 થઈ જાય તો 0 આવે -1 આવે -2 -3 -4 આવી કિંમતો મળશે અને આ જે આખી બધી જ કિંમતો છે એના ભેગો કરીએ તો કયો ગણ બનશે z બનશે તો ટૂંકમાં આ જે વિધેય f છે એનો વિસ્તાર રેન્જ ઓફ f આમ વિધેય f નો વિસ્તાર રેન્જ ઓફ f is equal to કેટલા હશે તમે જો અહીંયા ડેશ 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 -2 -1 0 આવી શકે 1 આવી શકે 2 ઇન્ફિનિટી આ પ્રમાણે જેટલા પણ ઘટકો આવશે એ બધા પૂર્ણાંક સંખ્યાઓ હશે બધી જ પૂર્ણાંક સંખ્યાઓ ટોટલી અને પૂર્ણાંક સંખ્યા ગણ જે છે ટૂંકમાં રેન્જ ઓફ f આપણને શું મળશે અહીંયા z મળશે અને આ જે રેન્જ ઓફ f z અને અહીંયા આપણે જે સપ્રદેશ r આપેલો છે એ સમાન કહેવાય નહીં તો ઇઝ નોટ ઇક્વલ ટુ r સપ્રદેશ ખ્યાલ આવી ગયો વિધેયનો વિસ્તાર અને સપ્રદેશ બંને સમાન છે નહીં એટલા માટે આ જે વિધેય f છે એને તમે વ્યાપ્ત વિધેય કહી શકશો નહીં તો આમ વિધેય f એ વ્યાપ્ત વિધેય તો આ પ્રમાણે એક્ઝામ્પલ નંબર 3 ની આપણે સાબિતી આપેલી છે આ પ્રમાણે તમે એની સાબિતી આપી ટૂંકમાં અહીં આપણે વ્યાખ્યાઓ જે શીખ્યા છીએ વ્યાખ્યાની અંદર મેં તમને જે લખાયું છે એ સિસ્ટમથી તમારે આચરવાનું હોય છે એમાં દરેક એક્ઝામ્પલમાં હવે આના પછી એક્ઝામ્પલ નંબર 4 આવશે એ આના પછીના લેક્ચરમાં આપણે જોઈએ થેન્ક યુ